પ્રશ્ન 5 નો ક્વેશ્ચન નંબર 2 ગરીબીનું સ્વરૂપ દર્શાવી ગરીબીના કારણો સમજાવો. હવે ગરીબીનું સ્વરૂપ છે એનો અલગ જ પ્રશ્ન છે. એ આપણે પ્રશ્ન 4 માં જ્યારે કરશું ત્યારે આપણે જોશું. અહીંયા આપણે ગરીબીના કારણો જોશું. બરાબર. સૌથી પહેલો છે ઐતિહાસિક કારણો. 17મી સદીમાં ભારત સમૃદ્ધ અને વ્યવસાયિક રાષ્ટ્ર હતું. સમૃદ્ધ એટલે બહુ સંપત્તિ પ્રધાન, બહુ સંપત્તિ વાળો, અમીર. ભારત સુતરાઉ કાપડને મોટા પાયે નિકાસ કરતો. નિકાસ કરવું આપણે 11મા ધોરણમાં ભણી ગયા. આપણા દેશમાંથી બીજા દેશમાં માલ મોકલવું. આ ઉપરાંત સિલ્ક, મરી મસાલા, ચોખાની નિકાસ કરતો હતો. બરોબર. અંગ્રેજોના શાસનકાળ દરમિયાન ભારતમાં ખનિજ ક્ષેત્રોનો વિકાસ ન થયો. ખેતી વરસાદ પર આધારિત હતી. બ્રિટિશ શાસનને સિંચાઈ માટે, મૂડીરોકાણ માટે કોઈ રસ લીધો નહીં. તેથી ખેત ઉત્પાદન નીચું રહ્યું. અંગ્રેજોના સમયમાં તેઓ ખેતીમાં કોઈ રસ લીધું નહીં અને સિંચાઈની સગવડ ન હતી, એટલે તે એટલો ખેતીનું ઉત્પાદન નીચું રહેતું. વારંવાર પડતા દુષ્કાળ, જમીનદારી પ્રથા, આપણને ખ્યાલ છે બહુ એક વ્યક્તિ પાસે ઘણી જ જમીન હોય અને એક પાસે કંઈ પણ ન હોય. જમીન મહેસૂલની ઊંચા દર, સાટા પ્રથા, બરાબર, આપણે સમજી ગયા. આગળના પ્રકરણમાં આવી ગયું. જમીનદારો, શાહુકારો, ખેડૂતોનું શોષણ વગેરેને કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થતા. પાયમાલ થતા મતલબ પાયમાલ થવું મતલબ એક છે ને પૈસાની મંદી જેવી સ્થિતિ થઈ જવી. બરોબર, ખરાબ પરિસ્થિતિ થવી. કટોકટીની જેને આપણે કહીએ, પૈસા ન હોય, પાયમાલ થઈ ગયા. નાદાર જેને આપણે કહીએ કોમર્સની ભાષામાં. જમીન વિહોણા બનતા ગયા. ખેડૂત અને ખેતી બેહાલ બનતા ગરીબીમાં વધારો થયો. ખેડૂતોને ખેતી કરવા માટે જમીન ન હતી. બરાબર. જમીનદારો પાસે હતી તેઓ મોટું ભાડું લઈને જમીન ખેડૂતોને આપતા. ઉત્પાદનનો મોટો ભાગ લઈ જતા. થોડું જો ખેડૂતને મળતું જે એમના 12 મહિને પણ ચાલે એટલું ન હોય. ઉદ્યોગ અને વેપારની બાબતમાં ખેડૂતો દ્વારા ભારતમાં એવા પ્રકારની વેપાર નીતિ, કર નીતિ, ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકવામાં આવી. અંગ્રેજોને ભારતમાં વેપારથી ફાયદો થતો. અંગ્રેજો શું કરતા હતા? આપણા જ દેશની જે વસ્તુ આપણા દેશમાં વેચતા એના પર એમને પોતાનો મોટો ટેક્સ નાખી દીધો. એટલે એ વસ્તુ મોંઘી બની ગઈ, લોકો ખરીદી ન શકે. જ્યારે એ લોકોની વસ્તુ એવી જ હતી એના પર એ લોકો ટેક્સ ન નાખે, એટલે એ લોકોની વસ્તુ સસ્તી બને. પાછું એ વસ્તુ શું કરે, એ લોકોની આપણા જ કાચા માલમાંથી એ લોકો બનાવતા, આપણા દેશમાંથી કાચો માલ લઈ જતા, ત્યાં એ લોકોના દેશમાં વસ્તુ બનાવતા અને આપણે જ વેચતા, ઊંચા ભાવે વેચતા. આપણા દેશનો માલ આપણા દેશમાં જ વેચાય નહીં. બરાબર. કાચો માલ બહાર લઈ જાય આપણો દેશનો અને તૈયાર વસ્તુ બનાવીને આપણને ઊંચા ભાવે વેચી અને એ લોકો નફો કરતા. એ લોકો ધીમે ધીમે વેપારમાં પગ પેસારો કરી અને બહુ મોટો એવો નફો લઈ ગયા. ઇંગ્લેન્ડમાં મૂડીરોકાણ નિકાસો પર પ્રતિબંધ મૂક્યો. ભારતીય નિકાસો પર પ્રતિબંધ મૂક્યો અને ઇંગ્લેન્ડમાં ઉત્પાદિત વસ્તુઓનો ભારતમાં વેચાણ માટે વિશેષ પ્રકારની કર રાહતો આપવામાં આવી. તેમજ આ પ્રકારના દેશના ખૂણે ખૂણે સુધી પહોંચવા રેલવેનો ઉપયોગ કર્યો. આ વસ્તુ મેં આપણે કહ્યું એ લોકો એના ઉપયોગ માટે એ લોકો રેલની પણ વ્યવસ્થા કરી. ઇંગ્લેન્ડમાં મૂડીરોકાણ કરી, ઔદ્યોગિકરણને વેગ આપી, તેમના ઉત્પાદનોના વેચાણ માટે ભારતને ત્યાં બજાર બનાવી દેવામાં આવ્યું. આમ ભારતીય ઉદ્યોગો અને વેપારીઓની હરીફાઈ શક્તિ અને ઉત્પાદન શક્તિ કરતા ભારતના નાના ગૃહ ઉદ્યોગો પડતી થઈ. પરિણામે ભારતમાં બેકારીની ગરીબી વધવા લાગી. આ એક ઐતિહાસિક કારણ છે. તમને આ ટૂંકમાં હિસ્ટ્રી પ્રશ્ન છે, ઇતિહાસ સંબંધિત. એ લોકો પોતાનો માલ આવી અને અહીંયા વેચતા. એના કારણે આપણે જે મજદૂર હતો, કારીગર વર્ગ હતો, એ લોકોનો સામે ટકી ન શકે હરીફાઈમાં. કારણ કે એ લોકોની વસ્તુ બનતી એ મશીનોમાં બનતી, એક તો સસ્તી બનતી, બરાબર, અને ટકાઉ હતી. આપણા જે હાથ કારીગરો હતા બધા પણ એ બેરોજગાર બની ગયા. કામ ન મળતા, પૈસાના આવક ન થતા, ગરીબ બનતા ગયા. આ કારણ છે ઐતિહાસિક. હવે એના પછીના કારણો આવે છે ગ્રામીણ ગરીબીના. સૌથી પહેલું તો કુદરતી પરિબળ. ભારત ખેતી પ્રધાન દેશ છે, આપણને ખ્યાલ છે. વસ્તીનો મોટો ભાગનો ગામડાઓમાં ખેતી પર જીવે છે. ખેતી વરસાદ આધારિત, હવામાન, કુદરતી પરિબળો પર આધારિત છે. અને આપણને ખ્યાલ છે આપણા દેશમાં વરસાદની અનિશ્ચિતતા, વારંવાર પડતા દુષ્કાળ, પૂર વગેરેને કારણે ખેત ઉત્પાદન અનિશ્ચિત રહે છે. પરિણામે આવક ઓછી થાય છે. ખેડૂતો છે ગરીબ બનતા જાય છે. આપણા દેશની ખેતી જનરલી વરસાદ આધારિત છે, કારણ કે પાણી જોઈએ અને સિંચાઈની સગવડ નથી. ન વરસાદ બરાબર પડે, ન સિંચાઈની સગવડ મળે, આવક ઓછી થતા ગરીબી વધારો થાય. વસ્તી વિષયક પરિબળો, અમુક પરિબળો કેવા છે
તો ભારતના આયોજનકાળ દરમિયાન જે 5-5 વર્ષે પંચવર્ષીય યોજનાઓ બનાવે છે દરમિયાન સુધરેલા આરોગ્ય સેવાઓને કારણે મૃત્યુદરમાં ઝડપથી ઘટાડો થતા અને જન્મદરનું પ્રમાણ ઊંચું રહેતું હોવાથી વસ્તી વધે છે. બરાબર, જે મૃત્યુદર છે ધીમે ધીમે ઘટાડો થયો કારણ કે સેવાઓ સારી બનતી ગઈ. દાખતરી જ્યારે જન્મદર બાળકોનો જન્મ વસ્તી પર ઝપાટો વધતી ગઈ. ઊંચા વસ્તી વૃદ્ધિ દરને કારણે માથાની આવક નીચી ગઈ અને કુટુંબના મોટા ભાગના મોટા કદને કારણે જીવનની ગુણવત્તા સ્તર નીચું રહ્યું. બરાબર, વસ્તીમાં વધારો થતો ગયો. જે પહેલા 10 જણા કુટુંબમાં હતા, એક 1 લાખની જેની આવક હતી અને ખાલી 5 જણા હતા, એટલે માથાની આવક 20,000 થી હવે 10 જણા થઈ ગયા કુટુંબમાં. 1 લાખ ભાગ્યા 10 એટલે 10,000 થઈ ગયા. પેલા 20,000 ની આવક થતી મહિને એક જણા માથાની, હવે 10,000 ની થાય છે. વસ્તીને કારણે શ્રમ પુરવઠો ઝડપથી વધ્યો પરંતુ રોજગારીની તકો ઓછીને કારણે વેતન દર ઘટતા અને બેરોજગારી વધતી ગઈ. વસ્તી વધતી ગઈ સામે એને કામ કરવા માટે કામ ન મળ્યું, બેરોજગારી વધી, આવક ઓછી થઈ, સમૂરી નહીં થઈ, ગરીબી થતી ગઈ. બરાબર, આ તમારા કારણો છે ગ્રામીણ ગરીબીના. એના પછી આવે છે આર્થિક કારણો, જે એ પ્રશ્ન 4(1) આપણે જોશું. બરાબર, હમણાં જોશું આપણે સામાજિક કારણો. સામાજિક કારણોમાં સૌથી પહેલો આવે છે શિક્ષણનું નીચું સ્તર. શિક્ષણના નીચા સ્તરને કારણે ખાસ કરીને ગ્રામીણ ક્ષેત્રમાં નવી ટેકનોલોજી, નવી પદ્ધતિ, સંશોધનો, યોગ્ય ભાવે ખેત ઉત્પાદનમાં વેચાણ માટે બજારોનો લાભ મળી શકતા નથી. ખેતી ક્ષેત્રે હેક્ટર દીઠ ઉત્પાદકતા, શ્રમિક દીઠ ઉત્પાદકતા બંને નીચા રહે છે, જે ખેડૂતોને નીચી આવકમાં પરિણમે છે. શિક્ષણના નીચા સ્તરને કારણે ગ્રામીણ ક્ષેત્રમાં વૈકલ્પિક રોજગારી મળતી નથી. હવે જુઓ, શિક્ષણ ઓછું હશે તો જે નવી ટેકનોલોજી સંબંધિત ફેરફારો છે એ ખેડૂતોને ખ્યાલ નહીં પડે. બરાબર, અને શિક્ષણ નીચા સ્તરને કારણે ગ્રામીણ ક્ષેત્રે વૈકલ્પિક રોજગારી મળતી નથી અને વેતન દરો પણ નીચા રહે છે. શિક્ષણના નીચા સ્તરને કારણે ગરીબીનું પ્રમાણ ઓછું રહે છે. મતલબ અગર ભણેલો છે તો એ આધુનિક પ્રકારની ખેતી કરી શકશે, એને ઓછા ભાવે વધુ નફો થઈ શકે. બરાબર, લૈંગિક અસમાનતા. હમણાં આપણે જોયું છે સામાજિક કારણો, એમાં પહેલું શિક્ષણનું નીચું સ્તર જોયું. હવે બીજું આવે છે લૈંગિક અસમાનતા. ભારતીય સમાજમાં સ્ત્રીઓનો આરોગ્ય પ્રત્યે ઓછું ધ્યાન દોરવામાં આવે છે. સ્ત્રીઓમાં કુપોષણ, નબળાઈ વધુ પ્રમાણમાં જોવા મળે છે. પ્રમાણે પ્રસૂતિ, સમયે માતા મૃત્યુ પ્રમાણ વધુ રહે છે અને જન્મ લેતા બાળકનું આરોગ્ય પણ નબળું રહે છે. આપણા દેશ પુરુષ પ્રધાન દેશ છે. બાળક જન્મ થાય તો મીઠાઈ વેચશે, છોકરીનું જન્મ થાય તો ઘણા વ્યક્તિઓ આજના દેશમાં પણ આપણે જોઈએ છીએ રાજી નથી હોતા. બરાબર, તો આ અસમાનતા છે. ઘણી વખત ઘણા કુટુંબોમાં સ્ત્રીઓ માંદી પડે તો એમને બરાબર દવા ચાકરી પણ ન કરે, એટલે સ્ત્રીઓમાં કુપોષણ થાય છે. એને પૂરતો આહાર, પૌષ્ટિક આહાર મળે નહીં. ઘણી વખત પ્રસૂતિમાં, એટલે કે બરાબર બાળકની ડિલિવરી થાય છે ત્યારે ઘણી વખત માતા મૃત્યુ પણ પામી રહે છે અને જન્મતું બાળક કુપોષણને કારણે નબળું પણ હોય એવી શક્યતા રહે છે. સ્ત્રીઓ ઘરમાં જ કામ કરે. માન્યતા પ્રમાણે સ્ત્રીઓમાં શિક્ષણનું પ્રમાણ નીચું સ્તર જોવા મળે છે અને આર્થિક ઉપાર્જનની તક ઓછી મળે. આર્થિક ઉપાર્જન કા મતલબ કમાવાની એમને ઓછી તક મળે છે. સ્ત્રીઓના વેતન દર અને સામાન્ય રીતે પુરુષોના વેતન દરથી ઓછો આપે છે. મતલબ સ્ત્રીઓને ઘણું ઓછો વેતન આપે પુરુષો કરતા. અર્થતંત્રમાં કુલ વસ્તીમાં સ્ત્રીઓનું પ્રમાણ લગભગ અડધું છે. સ્ત્રીઓમાં નબળા સ્વાસ્થ્ય, કામકાજી તકો, ઓછા વેતન દરો કારણે કુટુંબની આવક નીચી રહે છે અને આ ગરીબીનું પ્રમાણ ઓછું જોવા મળે છે. જો વિકસિત દેશોમાં એવું નથી, વિકસતા દેશોમાં એવું છે. આજ પણ સ્ત્રીઓને નીચું ગણાય છે. એટલે લૈંગિક સમાનતા મતલબ જાતિ સંબંધિત સમાનતા, પુરુષ અને સ્ત્રી એવું ભાવ પ્રમાણે સમાન નથી આજની તારીખમાં, અને આપણા દેશમાં આ વધુ જોવા મળે છે. એના પછી અન્ય મતલબ આ જનરલ કારણો છે. સૌથી પહેલું યુદ્ધ. યુદ્ધના સમયમાં દેશમાં સંસાધન, યુદ્ધ માટે જરૂરી શસ્ત્ર સરંજામ ઉત્પાદન અને આયાત પાછળ ખર્ચાય છે. તેમ ચીજવસ્તુનું ઉત્પાદનમાં ઘટાડો થાય છે. સંગ્રહખોરી વધે છે અને તેમના ભાવો ઝડપથી વધે છે. યુદ્ધ જેવી પરિસ્થિતિઓ તો દેશ શું કરશે, જે શસ્ત્ર સરંજામ એટલે જે બંદૂકો છે, દારૂગોળો છે, એ બધી વસ્તુ વધુ ખર્ચ કરશે. એટલે જીવનજરૂરી ચીજ વસ્તુઓ માટે વસ્તીને એટલો ઉત્પાદન જીવનજરૂરી ચીજ વસ્તુનું ઉત્પાદન ઓછું થશે. તેથી ભાવ વધશે એટલે મોંઘવારી વધશે. આઝાદી બાદ પડોશી દેશો પાકિસ્તાન, ચીન યુદ્ધ સામનો કરવાને કારણે ભારત વિકાસલક્ષી ખર્ચમાં કાપ કરવો પડે છે અને આર્થિક વિકાસ મંદ રહે છે. ગરીબીના પ્રમાણમાં વધારો રહે છે. એટલે દેશ આવા સાધનો ખરીદશે તો એને વિકાસના કામ કરવા માટે પૈસામાં અછત રહે છે.
સંરક્ષણ ખર્ચમાં વધારો, મતલબ જે સુરક્ષા સંબંધિત વારંવાર યુદ્ધનો સામનો કરવા સંરક્ષણ ખર્ચમાં સતત વૃદ્ધિ થતી રહી છે. બરાબર, એમને વધુ પગાર, એમને વધુ જેની શસ્ત્ર સરંજામ હોય, ટેન્ક, લડાઈના સાધનો, બરાબર. વર્તમાન સમયમાં આતંકવાદનો સામનો કરવો પડે માટે પણ સંરક્ષણની સુવિધાઓ પાછળનો ખર્ચ વધ્યો છે. સંરક્ષણ પાછળ થતા બિન વિકાસલક્ષી ખર્ચ, તેથી આ ખર્ચમાં વધારો થતા આર્થિક વિકાસ મંદ પડે છે અને ગરીબીનું પ્રમાણ ઓછું રહે છે. આ બધી વસ્તુ પાછળ સરકાર પૈસા ખર્ચે છે, જેને પરિણામે તે વિકાસના કામો કરી શકતા નથી. અને આપણે એક વસ્તુ એ જરૂરી છે, કારણ કે યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય તો દેશની સુરક્ષા કરવા માટે એ પણ જરૂરી છે. એમાં પછી આવે છે એના પછીનો ટોપિક ખામીયુક્ત નીતિઓ. અમુક એવી પોલિસી નીતિઓ પડે ખામીવાળી હોય. ઝડપથી આર્થિક વિકાસ માટે ભારતમાં બીજી પંચવર્ષીય યોજનાઓથી પાયાના ભારે ઉદ્યોગોને મહત્વ આપી ઝડપથી દેશની ગરીબી અને બેકારીની સમસ્યાનો ઉકેલ લાવવાની નીતિ અપનાવવામાં આવે છે. આ ઔદ્યોગિક નીતિ પણ એમાં ઉદ્યોગો, કંપની, સરકાર એટલે મોટા મોટા ઉદ્યોગોને વધુ મહત્વ આપવામાં આવ્યું. એનું કારણ છે કે એ લોકો વધુ વ્યક્તિને રોજગારી આપે એવી નીતિ ઘડવામાં. દેશના મોટા ભાગની વસ્તી કૃષિ ક્ષેત્ર પર નભતી હોવાથી ખેતી ક્ષેત્રે પણ નાના પાયાના મધ્યમ ઉદ્યોગોના ઓછા વિકાસને કારણે લોકોની આવક ઘટવાને કારણે દેશમાં ગરીબી અને બેકારીની સમસ્યાઓ ઉકેલી શકાયો નથી. આપણે એવું આયોજનમાં નક્કી કર્યું હતું કે આપણે નાના નાના ઉદ્યોગો આ બધાને મહત્વ આપીશું, પણ એનો પૂરેપૂરો લાભ પબ્લિકને મળ્યો નથી. આજે પણ ગરીબીમાં વધુ પૂરતો પ્રમાણ આપણે જોઈ શકીએ છીએ. આયોજનકાળ દરમિયાન ગરીબી અને બેકારી નિવારવા માટે જે વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી હતી તે વારંવાર બદલાતી અને સરકારોને કારણે સતત સંકલનનો અભાવ જોવા મળે. એક કોઈ સ્કીમ એવી બરાબર આયોજન કર્યું, પણ સરકાર બદલી ગઈ તો એ આયોજન એને અલગ એટલું ધ્યાન ન દેવામાં આવે. એ આયોજનમાં ખામી કહેવાય. આમ પંચવર્ષીય યોજના દરમિયાન યોગ્ય નીતિના સાતત્ય અને પૂરતા અમલના અભાવે ગરીબીનું નિવારણ શક્ય નથી. આ બધા ખામીયુક્ત યોજનાઓને કારણે લોકોને પૂરતી આવક મળતી નથી, કામ મળતું નથી, બેરોજગારી સર્જાય છે, પરિણામે કુપોષણ સર્જાય છે અને ગરીબીના પ્રમાણમાં વધારો થાય છે. આ બધા જે ટોપિક છે, બરાબર, કારણો છે ગરીબી થવાના કારણે, આપણે એ બધું અલગ અલગ ટોપિક ડિસ્કસ કર્યા. આ તમને એક બે જનરલી ને પૂછે, કદાચ એમ પણ કે સામાજિક કારણો સમજાવો, બરાબર, આર્થિક કારણો, એ પ્રમાણે તમને પૂછી શકે છે. ઇન કેસ કોઈક વાર પૂછે તો પછી એ પ્રમાણે લખવાનું, માર્ક્સ પર ડિપેન્ડ કરે છે કેવી રીતે. ઓકે, ગરીબીના કારણો સૌથી પહેલું ઐતિહાસિક કારણ, એના પછી આવે છે ગ્રામીણ કારણો, આર્થિક કારણો જે આપણે હવે જોશું, સામાજિક કારણો એ આપણે જોયા, અને અન્ય કારણોમાં યુદ્ધ, સંરક્ષણ ખર્ચમાં વધારો અને ખામીયુક્ત નીતિ. સરસ ટોપિક છે, એકવાર વાંચીશું, અંદરનું મટીરિયલ આપણને સારામાં સારું